કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારા ચેનલ ન્યૂ ગુજરાતી ટેકમાં। દોસ્તો આપ દરેકે ઉત્તરાયણની તો ઘણી મોજ કરી જશે તેવી મને અભિલાષા છે આપ દરેક માટે। તો દોસ્તો ઉત્તરાયણ પૂરી થઈ ગઈ છે દોસ્તો। ઉત્તરાયણના કારણે 2 દિવસ મેં વિડીયો અપલોડ નહોતો કર્યો, પણ દોસ્તો આજે આપણે વિડીયો અપલોડ કરી રહ્યા છીએ। આપણે જે પોસ્ટમાં રાજા સિકોતર લખીને જે ઇફેક્ટ મૂકી હતી તે વિશેના જે તમને શીખવાડવાનો છું। જેવું તમે આ વિડીયોની શરૂઆતમાં તમે જોયું છે, તમે સમજી ગયા છો દોસ્તો। મારા ઘણા બધા દોસ્તોની એવી કોમેન્ટ આવી કે તે દરેકને આ વસ્તુ આવડે છે, તો મને ખૂબ જ સારું લાગ્યું દિલથી કે મારા ઘણા બધા દોસ્તો આ ટ્રીક જાણે છે, તો ખૂબ જ પરંતુ મારા ઘણા બધા મિત્રો એવા પણ છે કે જેઓને હજી આ શીખવું બાકી છે, તો તેઓની માટે મારી ફરજ છે કે મારે તેમને તે શીખવાડવું જોઈએ અને તે પણ વ્યવસ્થિત રીતે શીખવાડવું જોઈએ કે આપણે તે નવી એ ઇફેક્ટ જે છે, જે નવી સ્ટાઇલ તેને આપણા સ્ટેટસમાં ઉપયોગ કરવા માટે કેવી રીતે બનાવી શકીએ છીએ। તો દોસ્તો જે સ્ટેટસ બનાવે છે દરરોજ જે અપલોડ કરતા હોય છે વોટ્સએપ ઉપર કે કોઈ પણ જગ્યાએ, તો તેઓને આ એક નવી ટ્રીક શીખવા મળશે અને તેઓને પણ ખૂબ જ આ વિડીયો ગમશે। તો દોસ્તો આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો તેને સબસ્ક્રાઇબ કરી લો। તેની બાજુમાં જે બેલ આઇકન આવે છે તેને પ્રેસ કરી લો કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। તો દોસ્તો સ્ટાર્ટ કરીએ આપણો વિડીયો। તો દોસ્તો આપણે સૌથી પહેલાં શું કરીશું, આપણું કાઇન માસ્ટર જે એપ છે તેને આપણે ખોલી લઈએ। તો દોસ્તો આપણે ખોલી લઈએ સૌથી પહેલાં મારી કાઇન માસ્ટરની એપ્લિકેશન। તો દોસ્તો તમે જોઈ શકશો મારી સામે મારું કાઇન માસ્ટર અહીંયા ખોલી રહ્યું છે। હવે આપણે શું કરીશું દોસ્તો, આમાં તમે કાઇન માસ્ટર જેવું ખુલી જાય એટલે તમે જો દોસ્તો પ્લસ આઇકન ઉપર આપણે ક્લિક કરીને આમાં કોઈ પણ પ્રોજેક્ટ તમે લઈ શકો છો સ્ટેટસ બનાવવા માટે। તો દોસ્તો હું ફક્ત તમને સમજાવવા માટે 16:9નો રેશિયો અહીંયા લઈ રહ્યો છું। તમે 1:1 લઈ શકો છો, 9:16 પણ લઈ શકો છો સ્ટેટસ બનાવવા માટે। તો દોસ્તો હું 9:16નો આ રેશિયો લઈ લઉં છું। ત્યારબાદ તમે જો દોસ્તો આ ઇફેક્ટ આપણી સામે આવી ગઈ। ત્યારબાદ આપણે કોઈ પણ એક બેકગ્રાઉન્ડ કલરમાં જવાનું છે અને ત્યાંથી બ્લેક કલર આપણે અહીંયાથી લઈ લઈશું। બ્લેક કલર લીધા બાદ દોસ્તો આપણે તેને અહીંયાથી કરી લઈએ ઓકે। ત્યારબાદ તે કલર પર અહીં ક્લિક કરીને તેને દોસ્તો તમારે જેટલું લાંબુ સ્ટેટસ બનાવવું હોય તેટલું આપણે તેને લાંબુ કરી લેવાનો છે। માની લો કે દોસ્તો હું આ 8 સેકન્ડનો કરું છું, તમે 15, 20, 25, 30 જેટલી તમારી સેકન્ડનું તમારે સ્ટેટસ બનાવવું હોય તેટલું તમે આને લાંબુ કરી શકો છો। ત્યારબાદ દોસ્તો આપણે આવી જઈશું બેકગ્રાઉન્ડની શરૂઆતમાં। ત્યારબાદ તેને અહીંયાથી કરી લઈએ ઓકે। હવે દોસ્તો આપણે જઈશું લેયર ઉપર ગયા બાદ જઈશું ટેક્સ્ટમાં જઈને આપણે અહીંયા જે કંઈ લખવું હોય તે આપણે અહીંયા સૌથી પહેલાં લખી લેવાનું છે કે જેની અંદર આપણે સાઉન્ડ વેવ્સની ઇફેક્ટ તેમાં રાખવાની છે। તો માની લો દોસ્તો જેવું મેં પોસ્ટમાં રાખ્યું હતું રાજા સિકોતર, તો હું અહીંયા લખી લઉં સૌથી પહેલાં દોસ્તો રાજા સિકોતર। તો દોસ્તો તમે જો મેં લખી દીધું છે રાજા સિકોતર। તમે કોઈ પણ વસ્તુ તમે લખી શકો છો, તમારા સ્ટેટસ માટે જે કંઈ ઉપયોગી હોય તે તમે દરેક વસ્તુ અહીંયા લખી શકો છો। ત્યારબાદ તેને કરી લઈએ અહીંયાથી ઓકે। ત્યારબાદ દોસ્તો તેનું આ રીતે કરી લો થોડુંક મોટું। ત્યારબાદ તમે દોસ્તો જુઓ અહીંયા જે ફોન્ટ છે તેની અંદર ક્લિક કરીને આપણે કોઈ પણ સારા એવા ફોન્ટ લઈ શકીએ છીએ। દોસ્તો હું તમને અહીંયા એવી સલાહ આપીશ કે તમે જો દોસ્તો આ રોબોટ બ્લેક લખ્યું છે, રોબોટ ઓફ બ્લેક, તેને તમે લઈ લો। ત્યારબાદ અહીંયાથી કરી લઈએ ઓકે। તો દોસ્તો તમે જો રાજા સિકોતર આ રીતે લખીને અહીંયા આવી ગયું છે। હવે દોસ્તો આપણે તેનો કલર કરી લઈશું ગ્રીન। તો દોસ્તો આપણે આ કલર ઉપર અહીંયા જઈશું, ત્યારબાદ અહીંયાથી ગ્રીન કલર લઈ લઈશું। ત્યારબાદ તેને અહીંયાથી કરી લઈએ ઓકે, મતલબ તે ગ્રીન કલરમાં આવી ગયું। ત્યારબાદ દોસ્તો તમે જુઓ અહીંયા નીચે જશો એટલે અહીંયા સૌથી પહેલાં લખ્યું છે આઉટલાઇન। તો દોસ્તો આઉટલાઇન ઉપર ક્લિક કરો, તેને અહીંયાથી ઇનેબલ કરી લો। ઇનેબલ કર્યા બાદ દોસ્તો તમે જો અહીંયા બ્લેક કલર છે ત્યાં ક્લિક કરીને આપણે તેનો કલર વ્હાઇટ કરી લઈશું। ત્યારબાદ તેને અહીંયાથી કરી લઈએ ઓકે। ત્યારબાદ તમે દોસ્તો જુઓ તેની વેઇટ અહીંયા 15% છે, તો આપણે તેને દોસ્તો ઘટાડી અને 7% કરી દઈશું। 7 સુધી કરી દીધું। ત્યારબાદ રીતે આઉટલાઇન ઉપર ક્લિક કરીશું। ત્યારબાદ તમે દોસ્તો જો આઉટલાઇનની નીચે લખ્યું છે શેડો, તો તેને અહીંયાથી આપણે ડિસેબલ જ રાખવાનું છે, આને ચાલુ કરવાનું નથી। તો ત્યારબાદ ફરીથી આપણે શેડો પર ક્લિક કરીને બહાર આવી જઈએ। ત્યારબાદ તમે દોસ્તો જો અહીં લખ્યું છે ગ્લો, ત્યાં ક્લિક કરીને તેને અહીંયાથી ઇનેબલ કરી લઈએ। ત્યારબાદ તમે દોસ્તો જુઓ તેનો કલર તમે કોઈ પણ રાખી શકો છો, પણ હું અહીંયા રાખું છું યલો, પીળો કલર રાખી રહ્યો છું। તમે કોઈ પણ અહીંયા કલર રાખી શકો છો। ત્યારબાદ દોસ્તો હવે આપણે તેને અહીંયાથી કરી લઈએ ઓકે, મતલબ આપણું જે લખવાનું ટેક્સ્ટ હતા ત્યાં બનીને તૈયાર થઈ ચૂક્યા છે। તો હવે દોસ્તો આપણે સિમ્પલ શું કરી લઈશું, આ વિડીયો અહીંયાથી સૌથી પહેલાં એક્સપોર્ટ કરી લઈએ। તો દોસ્તો તમે જુઓ અહીં લખ્યું છે એક્સપોર્ટનું નિશાન, તેના પર ક્લિક કરીને આપણે તે વિડીયોને અહીંયાથી સૌથી પહેલાં એક્સપોર્ટ કરી લેવાનો છે। ત્યાં સુધી આપણે રાહ જોઈ લઈએ। જે દોસ્તોને આવડે છે તે દોસ્તોને ખૂબ જ અભિનંદન છે, અને જેને નથી આવડતું તે આ વિડીયોમાં જોઈને શીખી શકે છે। અને વિડીયો દોસ્તો તમને ગમે તો તેને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો। તો દોસ્તો હવે આપણે અહીંયા જઈશું બેક, આપણો વિડીયો એક્સપોર્ટ થઈ ચૂક્યો છે। હવે આપણે શું કરવાનું છે, આજે આપણે લખ્યું હતું રાજા સિકોતર, ત્યાં ક્લિક કરીને તેના દોસ્તો અહીંથી આપણે ડિલીટ કરી લઈશું, કારણ કે હવે આપણે તેની જરૂર અત્યારે નથી। ત્યારબાદ હવે દોસ્તો આપણે ત્યાં ડિલીટ થઈ ગયું। હવે આપણે શું કરવાનું છે, હવે તમે જો દોસ્તો આ લેયર ઉપર જઈશું, લેયર પર ગયા બાદ આપણે મીડિયામાં જવાનું છે। મીડિયામાં ગયા બાદ આપણે દોસ્તો એક ઇફેક્ટ લેવાની છે જે વેવ્સ કરી રહી છે। તો દોસ્તો આપણે એ ઇફેક્ટ લેવાની છે। તો દોસ્તો મેં જો એ ઇફેક્ટ અહીંયા લઈ લીધી છે। આ ઇફેક્ટ તમને દોસ્તો ચિંતા ના કરશો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મળી જશે, તમે ત્યાંથી તેને ડાઉનલોડ કરી શકશો આ ઇફેક્ટને। તો હવે દોસ્તો આપણે અહીંયા આવી ગયા છે। હવે આપણે શું કરીશું, તમે દોસ્તો નીચે જુઓ આપણું જે સ્ટેટસ જેટલું લાંબુ હોય તેટલું આને અહીંયાથી પછી આપણે વધારાનું જે છે તેને અહીંયાથી હું કટ કરી લઉં ઓકે। ત્યારબાદ તમે દોસ્તો જુઓ હવે તેને અહીંયાથી ઓકે કરી લો। ત્યારબાદ ફરીથી તમે જાઓ મીડિયામાં,
લેયરમાં ગયા બાદ મીડિયામાં જઈશું। મીડિયામાં ગઈને આપણે બેકગ્રાઉન્ડની અંદર આપણે કોઈ પણ કલર ચૂઝ કરી લઈએ। તો દોસ્તો હું અહીંયાથી લાલ કલર લઉં છું, તમે કોઈ પણ કલર અહીંયા લઈ શકો છો। ત્યારબાદ તમે દોસ્તો જુઓ તેની અહીંયાથી સાઇઝ ફૂલ કરી દેવાની છે। ત્યારબાદ દોસ્તો આપણું બેકગ્રાઉન્ડ જેટલું લાંબુ હોય તેટલું અહીંયાથી લાંબુ કરી લેવાનું છે। ત્યારબાદ તેને અહીંયાથી કરી લઈએ ઓકે। ફરીથી આપણે જે કલર લીધો તેના પર ક્લિક કરીને દોસ્તો તમે નીચે જશો એટલે તમને અહીંયા બ્લેન્ડિંગનું એક ઓપ્શન દેખાશે। જો દોસ્તો તમારા પાસે બ્લેન્ડિંગવાળું ઓપ્શનવાળું કાઇન માસ્ટર ના હોય તો તેને પણ એક તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। ત્યાંથી તમે તમારું જૂનું કાઇન માસ્ટર ડિલીટ કરી અને આ બ્લેન્ડિંગ ઓપ્શનવાળું કાઇન માસ્ટર ડાઉનલોડ કરી શકો છો। તો દોસ્તો હવે આપણે અહીંયા તમે જો બ્લેન્ડિંગ ઉપર આવ્યા તો નીચે જશો તો તમે દોસ્તો જો અહીંયા લખ્યું છે મલ્ટીપ્લે, તેના પર ક્લિક કરીશું એટલે આપણે જે વ્હાઇટ કલરમાં ઇફેક્ટ લીધી હતી તમે જો દોસ્તો આ તે હવે રેડ કલરમાં થઈ ગઈ। ત્યારબાદ તેને કરી લો અહીંયાથી ઓકે। ત્યારબાદ દોસ્તો તેને આ રીતે આપણે જે લેયરમાં લાવીએ આપણે આને તો તેને થોડુંક મોટું કરી લઈએ આ રીતે વ્યવસ્થિત દેખાય ત્યાં સુધી। હવે તેને કરી લો અહીંયાથી ઓકે। હવે આપણે જઈશું લેયરમાં ગયા બાદ જઈશું મીડિયામાં ગયા બાદ આપણે જે રાજા સિકોતર લખીને એક્સપોર્ટ કર્યું હતું તે એક્સપોર્ટ કરેલું રાજા સિકોતર અહીંયા સૌથી પહેલાં આપણે લઈ લેવાનું છે। તો દોસ્તો તમે જો મેં રાજા સિકોતર અહીંયા લઈ લીધું છે। હવે દોસ્તો વળી પાછા તમારે સ્ક્રોલ ડાઉન કરીને નીચે જવાનું છે। અહીંયા લખ્યું છે ક્રોમા કી, ત્યાં જઈને તેને ઇનેબલ કરી લેવાનું છે। ઇનેબલ કર્યા બાદ દોસ્તો તમે જો દોસ્તો તેને અહીંયાથી કરી લો ઓકે કર્યા બાદ દોસ્તો તમે એક વખત વિડીયોને પ્લે કરી લો એટલે તમને સમજાય છે કે ઇફેક્ટ આપણી કઈ બાજુ છે। તો તમે જો દોસ્તો આવી ઇફેક્ટ આવી ગઈ છે અને હજી તમને જો તે વ્યવસ્થિત સેટ ના લાગે તો આપણે જે ઇફેક્ટ છે તેના પર ક્લિક કરીને તેને આ રીતે આગે પાછી ગમે ત્યાં સેટ કરી શકો છો। જ્યાં તમને સારી લાગે ત્યાં તેને સેટ કરી લો। ત્યારબાદ તેને અહીંથી કરી લો ઓકે। ત્યારબાદ આપણે દોસ્તો હવે આપણે તેને પ્લે કરી લઈએ તો તમે પ્લે કરીને જોઈ શકશો તો આપણી આ રીતે રાજા સિકોતર લખેલી ઇફેક્ટ આપણી તૈયાર થઈ ચૂકી છે દોસ્તો। ત્યારબાદ તમે તેને કોઈ પણ જગ્યાએ આનો યુઝ કરી શકો છો, જેમ કે તમારે સ્ટેટસમાં તેને લગાડવું હોય કે તમારા કોઈ પણ લોગો તરીકે તેને રાખવું હોય, ગમે તે જગ્યાએ તમારે તેને રાખવું હોય તો તમે તેને રાખી શકો છો। તો દોસ્તો તમને બધી સમજ પડી ચૂકી છે મારા ખ્યાલથી કે તમે સમજી ગયા છો કે આપણે જે વિડીયો બનાવ્યો તે કેવી રીતે બને છે અને આ કેવી રીતે સ્ટાઇલ આવે છે। તો આઈ હોપ દોસ્તો તમને આ વિડીયો સારો લાગ્યો છે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો અને તમારો કોઈ પણ ક્વેશ્ચન થાય તો મને કોમેન્ટ કરજો। તો હવે આપણે મળીશું હવે આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી આવજો, બાય બાય, શિવ ટાટા મારા વાલા દોસ્તો।